બીબી ખાય, બીબી ના પપ્પા ખાય, બીબી ની મમ્મી ખાય, બીબી ના દાદા ખાય, બાબા વચ્ચે ના જચ્ચે રૂપિયા. આ વિડીયો જોઈને જ અમે એ સ્ટાર્ટઅપ લીધેલું. સૌથી પહેલો મેં સબસ્ક્રિપ્શનમાં ચેક કર્યું એટલે તમારો વિડીયો જોયેલો, એના ઉપરથી અમે સ્ટાર્ટ કરવાનું ઈચ્છા કર્યું કે આ સારો રિપ્લાય મળશે. અને તમારું સબસ્ક્રિપ્શન ને તમારા માટે જે ચેનલની વિડીયો દેખ્યો અને અમને બહુ જ મજા આવી, બહુ સરસ હતું. લોકોનો પ્રતિભાવ કેવો મળ્યો? બહુ સરસ મળ્યો છે, બહુ સરસ પ્રતિભાવ. લોકોને અહીંયા મસાજ પણ કરી આપવામાં આવે છે. ઓલમોસ્ટ લોકોમાં આ વખતે ઠાકોડા કરતા ગરમીનું પ્રમાણ વધારે છે. કાગ ડોળે રાહ જોવી. આપણી નવી પેઢીને આપણી ગુજરાતી ભાષાના આ મુહાવરા વિશે ખ્યાલ ના હોય ને તો એના વિડીયો દેખાડી દેજો, ખ્યાલ પડી જશે કે કાગ ડોળે રાહ જોવી એટલે શું થાય. જેમ આપણે આપણા ઘરની બહાર મહેમાનોની કાગડોળે રાહ જોઈને બેઠા હોય, એ જ રીતે માતાના ભક્તો જે પદયાત્રા કરી રહ્યા છે એની સેવા કરવાવાળા એની કાગડોળે રાહ જોઈને ઊભા હોય છે. એમાં ખાસ કરીને આ કેમ્પની બહાર તો પોપકોર્નના પેકેટ્સ હાથમાં લઈને કાગડોળે રાહ જોઈને ઊભા હોય. જોકે એ વાત જુદી છે કે ઘરે મહેમાનના દર્શન થોડા દિવસે કે થોડા મહિને થતા હોય, પણ અહીંયા હર ઘડી મહેમાનોના દર્શન થયા કરે અને એમને આ લોકો પોપકોર્ન ખવડાવ્યા કરે. અત્યારના હું છું સુંઢિયા કેનાલ ગામ પાસે કે જે રંગપુર ગામથી ખેરાળુની વચ્ચે આવેલું છે. મહેસાણાનો આ કેમ્પ છે અને આ કેમ્પની ખાસિયત એ મારા માટે ખાસ તો એ છે કે જે મેં લાસ્ટ યર ખેરાળુ ગામ પાસેના પોપકોર્નના એક કેમ્પનું કવરેજ કર્યું હતું, તો એ વિડીયોથી ઇન્સ્પાયર્ડ થઈને આ વખતે આ લોકોએ પોપકોર્ન શરૂ કરી છે દેવાની અને એ લોકોને ખૂબ મજા પડી રહી છે. દર વર્ષે મેડિકલનો કેમ્પ કરતા આ ગ્રુપે આ વખતે પોપકોર્નથી શરૂઆત કરી છે, જેથી કરીને લોકો ખાણીપીણીનો કેમ્પ પણ કરી શકે. ખાય, બીબી ના પપ્પા ખાય, બીબી ની મમ્મી ખાય, બાબા વચ્ચે ના વચ્ચે રૂપિયા. જય અંબે બોલતા જય અંબે. કોણ કોણ ખાય? બીબી ખાય, બીબી ના પપ્પા ખાય, બીબી ની મમ્મી ખાય, બીબી ના દાદા ખાય, બાબા વચ્ચે ના વચ્ચે રૂપિયા. વચ્ચે ખાય, બુઢે ખાય. પણ જરૂરી છે, સેવા કરતા કરતા આ માનસિક થાક ન લાગે એટલે મનોરંજન જરૂરી છે. વાહ, આમાં એ પોપકોર્ન મનોરંજન સાથે જ વધારે સારી લાગે. સાથે મેડિકલની પણ સુવિધા છે. આ મારો 22મો મેડિકલ કેમ્પ છે અને મેડિકલ કેમ્પની સાથે સાથે અમે પગદયાત્રીઓ માટે આરામ કરવા માટેનું, એની સાથે સાથે પાણીની વ્યવસ્થા રાખીએ છીએ, એની સાથે ડ્રેસિંગ અને કોઈ વાગ્યુ કર્યું હોય એના માટે મસાજની બી સર્વિસ આપીએ છીએ. અને આ પોપકોર્નનું આ વર્ષ અમારું પહેલું વર્ષ છે. અમારા પારસભાઈનું કામ છે આ. અમારા પારસ જે ભાઈ રહ્યા એમનું થોડું ગઈ સાલ હતું, ભાઈ કંઈક ખાવા પીવાની વસ્તુ બી આપણે આપી છે એટલે આ વખતે નવું અમે એક પોપકોર્ન ચાલુ કર્યું છે. જે બાળકોને બી, નાના બાળકોને ભાવે અને મોટા લોકોને મજા આવે એના માટે. કેટલા કિલો પોપકોર્ન જે છે? 300 કિલો ની આજુબાજુ. એટલે ડેઈલી? ટોટલ અમારે જે 4 દિવસ થવાના છે એમાં લગભગ અમારો 300 કિલો જેટલો પોપકોર્ન વપરાશે એવો અમારો ટાર્ગેટ છે. યસ. આ લગભગ તૈયારીઓ અમારી 1 મહિના પહેલા ચાલુ થઈ જતી હોય છે. અમે તમારા આ વિડીયો જોઈને જ અમે એ સ્ટાર્ટઅપ લીધેલું. સૌથી પહેલો મેં સબસ્ક્રિપ્શનમાં ચેક કર્યું એટલે તમારો વિડીયો જોયેલો, એના ઉપરથી અમે સ્ટાર્ટ કરવાનું ઈચ્છા કર્યું કે આ સારો રિપ્લાય મળશે. અને તમારું સબસ્ક્રિપ્શન ને તમારા માટે જે ચેનલની વિડીયો દેખ્યો અને અમને બહુ જ મજા આવી, બહુ સરસ હતું. ઘણા બધા જોયા તમારા અમદાવાદના નાસ્તાની અંદર અલગ અલગ વિડીયો દેખેલા છે, ઘણી બધી વસ્તુ. તમારું ફૂલ્લી સબસ્ક્રિપ્શન અમે લાઈક કરેલું છે અને બધાને વિનંતી છે કે એમનું સબસ્ક્રિપ્શન લાઈક કરો. અમારી ઉપરથી પ્રેરિત થઈને આ પોપકોર્ન લીધેલું તો લોકોનો પ્રતિભાવ કેવો મળ્યો? બહુ સરસ મળ્યો છે, બહુ સરસ પ્રતિભાવ. લોકો માટે ક્યુરિયોસિટી. યસ યસ યસ. પેલું મસાજર ચાલુ જ છે જો. પાછળ પેલું મસાજર ચાલે. એને બોલતો ના આવડે છે.
લોકોને અહીંયા મસાજ પણ કરી આપવામાં આવે છે. ઓલમોસ્ટ લોકોમાં આ વખતે ઠાકોરા કરતાં ગરમીનું પ્રમાણ વધારે છે. કઈ પ્રકારની દવાઓ વધારે કપે જાવ? અચ્છા, I don't know.